આપણે અગાઉના વિડીયોમાં બહિર્ગોળ લેન્સની સમજ મેળવી. હવે આ વિડીયોમાં કોન્કેવ એટલે અંતર્ગોળ લેન્સની સમજ મેળવીએ. કોન્કેવમાં કેવ શબ્દ આવેલો છે, તેથી તેને અંદરની તરફ ગુફા સમજી શકાય. અહીં આ અંતર્ગોળ લેન્સ છે, જે કંઈક આ પ્રમાણેનો દેખાશે. હું તેને હાથથી દોરી રહી છું, પરંતુ તમને સમજાઈ ગયું હશે. અહીં આ તેની મુખ્ય અક્ષ છે. આપણે હવે બે મુખ્ય કેન્દ્ર લઈએ. ડાબી બાજુ એક મુખ્ય કેન્દ્ર અહીં અને જમણી બાજુ તેટલા જ અંતરે બીજું મુખ્ય કેન્દ્ર અહીં. આપણે અહીં ધારી લઈએ કે બંને બાજુ અંદરની તરફ છે અને સમમિત છે. હવે જો આપણે લેન્સની ડાબી બાજુએ કોઈ વસ્તુને મૂકીએ તો શું થાય? આપણે એક વસ્તુને અહીં મૂકીએ આ પ્રમાણે. અહીં બે કિરણો અંતર્ગોળ લેન્સમાંથી આપાત કરીએ. એક કિરણ મુખ્ય અક્ષને સમાંતર આપાત કરીએ અને બીજું કિરણ લેન્સના કેન્દ્રમાંથી પસાર કરીએ, જેનું વક્રીભવન થશે નહીં. મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશનું એક કિરણ આપાત કરીએ તો તેનું વક્રીભવન બહારની બાજુએ મળે છે, પરંતુ જો તેને પાછળ લંબાવીએ તો તે આ મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હોય તેમ લાગે છે. અહીં તેનું વક્રીભવન બહારની બાજુએ મળશે અને જો તેને આ પ્રમાણે પાછળની બાજુએ લંબાવીએ તો તે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હોય તેવું લાગશે. હવે બીજું કિરણ સીધું જ લેન્સના કેન્દ્રમાંથી પસાર થશે અને તેનું વક્રીભવન થશે નહીં. તો અહીં પ્રતિબિંબ શું મળે છે? આપણે અહીં જોઈ શકીએ કે આ બંને કિરણો ભેગા થતા નથી, માટે અહીં વાસ્તવિક પ્રતિબિંબ મળશે નહીં, પરંતુ તે કોઈક જગ્યાએથી કોઈક ભાગથી છૂટા પડતા હોય તેવું લાગે છે. તેઓ અહીં આ ભાગથી છૂટા પડતા હોય એમ લાગે છે. જો આપણે અહીં આંખ દોરીએ, આપણે અહીં ચહેરો બનાવીએ, આ પ્રમાણે જો તમે આ બાજુએથી જુઓ તો વસ્તુનું આભાસી પ્રતિબિંબ મળે અને તે પ્રતિબિંબ અહીં મળશે. આપણે અહીં જોઈ શકીએ છીએ કે પ્રતિબિંબ ચત્તુ આભાસી વસ્તુ કરતાં નાનું અને લેન્સની નજીક મળે છે.